મકવાણા પરિવારને આંગણે એ મારી નાઈટ મારી વસલી મારી પંચાળ ભૂમની દેવી કહેવાય, મારી ચોટીલાના સાણકાની દેવી કહેવાય, મારી માં સાવંડ કહેવાય, મારા દાદા જહા દાદા કહેવાય, સુરવીર કહેવાય. આજ ખજૂરી ગુંદાળાની માલિપા એ મારી નાઈટ મારી 9 લાખ લોબડિયાની ભલાર ભેડિયાની કરોડ દેવ કાટાડી કોઈ રમવા ઉતરતી હોય હે, કોઈ મારી વેલાળા લીમડા વાળી કહેવાય, કોઈ બુટિયા બોકડા વાળી કહેવાય, કોઈ સજીયલ સાપરા વાળી કહેવાય, કોઈ મારી માં તોરણિયા લીમડા વાળી કહેવાય હે. પણ નવરંગા માંડવાની માલિપા બાપની દેવી રમવા ઉતરતી હોય, જમવા ઉતરતી હોય હે. તેત્રી કોટી દેવી દેવસ્થાન રમવા આવતા હોય, પણ એ પેલા મારો તેત્રી કોટી દેવી દેવસ્થાનનો આગેવાન કહેવાય, મારો ગૌરીનંદ ગણેશ કહેવાય. એ ગણપતિ મહારાજને યાદ કરી અને આપણા કાર્યક્રમની શરૂઆત કરશું કે વક્રતુંડમ મહાકાર્ય સૂર્ય કોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ તો સર્વ કાર્યસુ સર્વદા. એવા ગણપતિ મહારાજને યાદ કરવા છે, હનુમાનજી મહારાજને યાદ કરવા છે, પણ એ પેલા બાપની દેવીની જય બોલવાની છે. જય બોલતા જે કોઈને પાપ લાગે એ અમને આપી દેજો. બે ભુજા કેતા બે હાથ ઊંચા કરી અને બાપની દેવીની જય બોલવાની છે. બોલ ચામુંડા માતની, બોલ મેરડી માતની, બોલ હુરાપુરા દાદાની, બોલી अपने अपने कुलदेव की, बोल रामदेव बीर महाराज की, नमो पार्वती पति हर हर महादेव. ભજણો અને વડી વડી સદાય પાડવે પણ સમરિયો લખ લાભ દીએ
ગણે તો પાર્વતી પાર્વતી આયલા જણ દિલાણા અનવડી વડી નારી કોઈ નવલવે પડી અંગડા કેરો મેલ ઉતારી એનો બનાય કોઈ ગૌરી નંદ ગણે પાર્વતી તારા પુત્રને અજવડી વડી મધુરા જમરે પડે દીના જમરે હાટ વાણિયા જમરે કોઈ સંત ભગત ને સખો તો પાર્વતી પાર્વતી હાઈલા જણ જીલા અનવડી વડી નારી કોઈ નવલવે અંગડા કેરો મેલ ઉતારી એનો બનાય કોઈ ગૌરી નંદ ગણે તો સરસ્વતી સરસ્વતી સુરદીજીઓ વડી વડી ગણના પતિ દીદી યોગના પણ પાંચ દેવ મળી મારી રક્ષા કરો એ મારે ગાવાય કોઈ જોગણીઓ તણા ગુણ ગાન ગા
બાલ બ્રહ્મચારી ભાગ રે એ મારી છોટી લાવડી દેવી કે હું છાવની છાવની તો મારી દેવી મોઢું હંતાડે મને નહીં તારા ચોટીલાની માલિપા ચારણ મરે એ તો ખાચર ને પડી જાય મોઢ મારી નહીં તા તમારી મકવાણાના કડ ભાડલાની દેવી સાવંડી કહેવાય ભલા માણા આને હાલ કહેવાનો વધારે ન હોય ને હાલ કહેતા હાલી નો નીકળે ને એ તો જગતની માલિકા મારા બાપની દેવી મારી સોટીલા મોદરની દેવી સાવંડી નો કહેવાય પણ મારા મકવાણા ઉપર કોઈ ખોટી રીતે નજર કરે કોઈ ખોટી રીતે આંગળી સીધે એ મારી નાચ મને સાવંડ કોઈ ટપોર મારે જો સોટીલાથી ઘડી બે ઘડી હાલતી ન થઈ જાવ ત્યાં તો મકવાણાની સાવંડ છે કોઈ કવે અરે રે મારી મેલડી મેલી નથી તલભા પણ તન મેલી કઈ કોઈ કાળા કેરા માથાના માનવીએ
બાપ આ તો મારી ઉગતાના પોરની દેવી કહેવાય હે કે મુસલમાન ધુણાયા મેડીએ વડી બીબીઓ ધુણાવી તે બાર પણ ઢોલિયો લાવી ધરાહાર તું તો મારી મોટા થાડાની કોઈ મેલડી હે અને આ તો મારી નાઈટ મારી મકવાણાના પેટલાની મેલડી કહેવાય આને ટકોર નો દેવાય હે અને મારી મેલડી રમવા આવી છે પણ કેવી કે મારી ઉગતડી મેલડી હાલો રે મારી ઉગતડી મેલડી હાલો મારી નન્નાની બાળકી રમે મારી નન્નાની બાળકી રમે આ તો મારી મેલડી છે કોઈના કાંડે ઉગતાના પોરની હશે કોઈના કાંડે અઢી આખરી હશે કોઈના કાંડે નનામી બાળકી હશે એ કોઈના કાંડે મહાણી હશે પણ આજ નવરંગા માંડવાની માલિપા જેટલા ભૂવા ભક્તો આવ્યા જેના જેના કાંડે મેલડી જેવો ધર્મ હોય અને ભેડો લઈને આવ્યા હોય અને એના કાંડે જો મેલડી એકે ઘૂમકો લઈને ઊભી ન રહીને એ તો ગઈઢો ગયો ને એની ભેડી મેલડી દટાઈ ગઈ કહેવાય જો નાઈટમાં જેના કાંડે મેલડી હોય અને એની મેલડી આવીને ઊભી ન રહી જાય ને એ તો બાપની દેવી મેલડી નથી મેણું મારી અત્યારે મેલડી કોની નો આવે કે ગઈઢો ગયો ને એની ભેડી દટાઈ ગઈ હોય ને એટલે એની મેલડી થી હુમકો ન લેવાય બાકી જેના કાંડે મેલડી હોય કોઈને કાપડે હોય કોઈને સાંડલે હોય અને જેના જેના કાંડે મેલડી હોય એ ભલા માણા એની મેલડી નો આવે ને એ તો તમારી મેલડી ને કોઈ વાંધો કાતો કોઈ વાંધી નો
ગાવાના રહ્યા ને એ અમારા સિટી બાજુ હાલે, આ બાજુ તો અમારા રામ ભાસ્કરના જ ગાવાના હાલે. પણ કેવી એ હાથમાં કાચી ને બાઈ ખાયલી જાય, એ બોલા દાદા ને જાકડા જંડોળતી જાય. મારી અઢી આખરી મેલડી કહેવાય, મારી નનામી બાળકી કહેવાય, મારી અઢી દોઢના ટેરવાની દેવી કહેવાય. પણ અઢી આખરી મેલડી કોને કહેવાય? મારી નાય કદાચ કડીની માલિપા પૂજાતી હોય અને કોઈ મનખો કોઈ ભૂવો એમ કે કાના વારણ કરી અને મેકી આવી, અને કદાચ મારી વસ્તી એ અઢી આખરી મેલડીને એ આઈથી ઉપાડીને શિયાર શોકે મેકવા જાવ અને ઘરના પાણી આરે આવીને બેઠી હોય ને તો માનજો કે અઢી આખરી મેલડી હતી હો. અને કોઈ ભૂવો એવો હોય અને અઢી આખરી મેલડીને કડની માલિપા પૂજાતી હોય ને મેકવા જાય, એ ભલા માણા બીજી વખત એનું વારણ વાળી અને મહાણે મેકવા જાય અને મઢની માલિપા હાથ દેવ હોય તો ભલે, નવ દેવ હોય તો ભલે, એ બધી દેવીઓના નિવેદ ખાઈને ઊભી ન રહી ને એ તો મારી અઢી આખરી નનામી બાળકી નો કહેવાય. અને તી છતાં એ કોઈ મનખાને પાવર હોય કે કડની માલિપા પૂજાતી હોય ને અઢી આખરી મેલડીને ત્રીજી વાર મેકવા જાય, ત્યારે અઢી આખરી મેલડી હું કહે કે ભલા માણા એ બાઈ હોય ને તો એને પેટમાં વાઈટ પાડ્યું અને જણ હોય ને તો એને ખંભે લુગડા નકાવી નો રખડાવું ને તો જગતની માલિપા હું અઢી આખરી મેલડી નો કહેવાય. અને આ તો મારી નનામી બાળકી કહેવાય, મારી જાદુગરી કહેવાય. ભલા માણા એ આનો સારો ન કરાય, સગારો ન કરાય, અને કદાચ આનું નાળિયેર આપણે એક ખોટું કરી ગયા હોય અને હાથની પેઢીએ પાકું લેવા ન ઊભી રહે એ તો મારી નનામી બાળકી નો કહેવાય. તુજ મારો તુજ કાય દો
હુરા નરને કોણ શીખવે ને બાપા રણે ચડવાની રી પણ જહાવીર હોય તો સન્મુખ લડે એ ઓલા કાયર ના સંગ નો ભણે મારી વસતી માતા પૈડા હોય તેના મેદાનમાં અને વડી ધણાય જોને લડતા જાય પણ એ સુરવીર કોઈ દી પાકા પડે નહીં પડે કોઈ કાયર નર ને નારના તો ક્યાં ગયો મારા મકવાણા કુડ નો ધણી એ મારા દાદા એ જો હાથ ના હાલ કેવાય નહીં રે મજડાની માલિપા કાતો રણખાબીની માલિપા રાવલિયા સોખા લેતો હોય ને અને ભાદરવી અમાને ની જમતો હોય ને તો તને હાલ કેવાનો વધાર ન હોય ને હાલ કેતા હાલી નો નીકળે ને એ તો તમારી રણખાબીનો હુરો પૂરો ન કહેવાય અને ભલા માણા હુરો પૂરો કેને કહેવાય મારી નાઈટ મારી વસતી એ કાતો મઢની માલિપા કાતો રણખાબીની માલિપા બેઠો હોય અને કદાચ મઢડાની માલિપા બાપની દેવીને કોઈ ગઈઢાએ મૈણું મારી દીધું હોય ને અને બાપની દેવી રહીને મઢડો મેકીને વહી ગઈ હોય અને બાપની દેવી કદાચ હાથમાં પાતાળે ઉતરી ગઈ હોય ને જોનારા ગોતો બાપની દેવીઓના આગળ ન મળે ને એ જેદી મારી નાઈટ કાતો મઢની માલિપા કાતો રણખાંભીની માલિપા હુરો પૂરો બેઠો હોય ને એનો ટપોર કરજો ને જો બાપની દેવીઓને સોટીઓ પકડી ન લેવે એ તો મારી રણખાંભીનો હુરો પૂરો ન કહેવાય આજની તારીખે હુરાપુરાના પ્રમાણ પડ્યા છે આ મારો મકવાણા કણનો પૂરો રમે છે અને કોઈ વવારુને એવો પાવર હોય કે હુરાપુરાથી કાઈ ન થાય આ ભલા માણા એની સામે મોઢા ઉગાડા લઈને જાય અને મોઢા નો ફેરવી નાખે ને એ તો તમારું જો દાદુ નો
ન ભવહારીએ અરે રે જેની બેની મદદ સજા પણ નાના નાના પણ માજીના માવતર મરે અરે રે એને વાયની વાયવા અને બાપી યાદ મારો જહો દાદો રમવા ઉતરો છે ઘડી બે ઘડી રમાડવો છે પણ કેવો એ લાડકા વાયો લો પાડો કે ભાઈ મારો મીડો રે લમરાડો કોઈ જોયો હોય તો કેજો કોઈ વાયડો હોય તો કેજો જેવો જે હોય અને ઈ મારો ખાંભાનો ધણી રમે છે મારો દાદો જહો રમે છે પણ કેવો એ દાદા જહા